ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી આ વ્લોગ ચેનલ હિરલ ગામી હિરુસ ફેમિલી વ્લોગમાં। તો આજે અમે 4 પેઢી એક સાથે વેલેન્ટાઇન્સ ડે મનાવી રહ્યા છીએ। તો ચાલો આખો વિડીયો જોઈને તમે પણ એન્જોય કરો। હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ। કેમ છો બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ। મિત્રો, આજે છે 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન્સ ડે। તો બધાની ઘરે અલગ અલગ રીતે ઉજવાતો હોય છે। અમારી ઘરે કેવી રીતે ઉજવાય છે તે તમને હું બતાવીશ। અને અમે ટિપિકલી વેલેન્ટાઇન્સ ડેની જેમ ગિફ્ટ આપવી કે રોઝ આપવો તેવું નથી કરવાના। રૂહી બેન ઉઠી ગયા છે અને હજી બાકી છે બધું। અને મમ્મી પપ્પા સમાચાર જોવે છે। જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ પપ્પા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ। રોજ તો કરમાઈ જતું હોય છે, પણ તુલસી ખાવાથી આપણી હેલ્થ સારી થાય છે। તો તુલસી દાદા બધાને આપશે। તો આપણે જોઈ લઈએ, સમાચાર સરસ આવી રહ્યા છે। યસ, દાદાએ ધોઈને રાખ્યા છે, સરસ ધોઈને નિતારીને રાખ્યા છે। તો સૌથી પહેલા તો હેપી વેલેન્ટાઇન્સ ડે માં તમને પપ્પા કહે છે હેપી વેલેન્ટાઇન્સ ડે। મારી થેન્ક યુ, હવે હાલો હિરલ ને થેન્ક યુ। ગુડ। હાલો આને શરીર ચાવીને ખાજો। ચાવીને તમારી સારું કહેવાય, હેલ્થ માટે સારું છે અને તમારી પ્રતિકારક શક્તિ વધારશે, રોગ પ્રતિકારક શક્તિ। યસ, અમારી નાની ટેણી નિર્વા ભી ખાય છે। યસ, પાન દાદા બચ્ચા પાર્ટીને લઈને ગાર્ડને ગયા છે નીચે, એટલે રાકેશ હેલ્પ કરે છે। સાથે વેલેન્ટાઇન ડે છે આજે, તો તેનું થોડુંક માહોલ છે ઘરમાં। તમે સ્પીડ જોઈ શકો છો। મારા માટે તો પહેલી વખત છે, પણ રાકેશને અનુભવ છે બાને હેલ્પ કરેલી, અને હેલ્પ કરવી જ જોઈએ। કોઈ પણ કામ નાનું નથી હોતું। વેલેન્ટાઇન ડે માટે જો તૈયાર કરી દીધા છે થઈ બનાવવા। હાસ, તો થેન્ક યુ। 2 કિલો ગાજર હશે વધારે હશે। તો પછી સાથે આપણો પાવભાજીનો વઘાર પણ થઈ ગયો છે। તો મિત્રો, બાએ સૌથી પહેલાં તો ઘી કરીને ગરમ કરીને તેની અંદર આખી કઢાઈ ભરીને ગાજરનું છીણ નાખી દીધેલું છે। દૂધ રેડી રાખ્યું છે ગરમ કરીને, અને મારી પાવભાજી પણ સરસ થઈ ગઈ છે। તેલ છૂટું પડી ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી લેશું। હવે બા હલવો કરે છે। તો હવે બાએ સરસ 3-1 મિનિટ જેવું શેકી લીધું છે। અને આ કેટલી કોથળી હતી બા દૂધમાં? 5 કોથળીની બધી મલાઈ જવા દીધી છે, અને દૂધ ઉમેરી દીધું બાએ। લાવો પકડું બા, લાવો લઈ હવે નહીં જોઈ લો, જોસેફ નાખશું। તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે એક બાજુ રોટલી બને છે, એક બાજુ બ્રેડ શેકાય છે, અને આ બાજુ ગાજરનો હલવો મેળે મેળે થાય છે, ઉકળે છે કે જાજુ હજી દૂધ છે એટલે વાર લાગશે। જો મસ્ત દડો થયો રોટલીનો। યસ। તો ચાલો મિત્રો, તમે વેલેન્ટાઇન ડે ના દિવસે શું સ્પેશિયલ બનાવ્યું એ કોમેન્ટમાં ચોક્કસ લખજો। અને રાકેશની જેમ હેલ્પ કરવાનું ભૂલતા નહીં, બીજા વેલેન્ટાઇનમાં કે આડા દિવસે પણ હેલ્પ કરવી જોઈએ। શું કે બા, જો સાંભળો, શું કે બા, કરવું જ જોઈએ તો જ ભેગું થાય। આ તો છોકરા ડાયા હે, નકર છોકરાનું કરે કે રસોઈનું કરે કામ, આ નવું કરવું હોય તો હેલ્પ જરૂર પડશે। બરાબર છે। મોટું ફેમિલી હોય એટલે છોકરાઓને વડીલોને સાચવવાના હોય, એટલે થોડીક હેલ્પ કરીએ તો ફટાફટ થઈ જાય। બાપાને બોલે લો કાબા। હા બોલે, હાલો રૂહી, તારી બ્રેડ થઈ ગઈ, થોડી ઠંડી થઈ ગઈ હશે। હાલો। તો મિત્રો, અમારી રૂહી બાપાને જમવા બોલાવવા માટે જાય છે, હાથ પકડીને લઈ આવે છે। તારી બાપા બેસી જાઓ।
બાપા આ તમારી ચમચી ગરમ રોટલી લેતી આવો. તો આ બાપાની ગરમા ગરમ રોટલી, એ ભગવાન, આ રૂહી બેનની પોચી પોચી બ્રેડ. હાલો માં દીકરો, પપ્પા આવજો. તો મિત્રો કાલે વેલેન્ટાઇન સ્પેશિયલ ગુલાબજાંબુ બનાવેલા, પણ અચાનક ગાજરના હલવાનો પ્રોગ્રામ બન્યો હતો. ગાજરનો હલવો બને છે અને અત્યારે તો ગુલાબજાંબુ જ ખાઈશું. એક જ નીરવાબેન પપ્પા પાસે આવી ગયા છે. રૂહી વોન્ટ નો, એને પાવભાજી હોય એટલે કાંઈ જોયું નહીં. તો બધા માંડ્યા છે જમવા. પપ્પાથી ચાલુ કરીશું. પપ્પા કેવી લાગી ભાજી? ભાજી સરસ લાગી. અને જાંબુ? જાંબુ સરસ. રૂહીને કેવી લાગી બ્રેડ પતી કે માં દીકરાની? આલ્યો આલ્યો માં દીકરો, ગરમ જોતી ગરમ દઉં. જો બેવ બેનડિયું ભેગી ખાતી જાય છે. જો બટકા નાના નાના નિર્વાણ દેતી જાય. વેરી ગુડ બેટા. તમે જાંબુ ન લીધા રાહી? ના ના, આલ્યો આલ્યો. ભાજી કેવી લાગી એમ કયો? ભાજી સુપર હો, એમ ને? મસ્ત, મજા જેવી. પછી જાંબુ ચાખીને પછી કહી દો એટલે કેવું થયું ખબર પડે. મસ્ત, પોચા મસ્ત થયા. અને મિત્રો આ છે જે ગુલાબજાંબુ કર્યા તેની ચાસણી, એટલે ખાસ ગુલાબજાંબુમાંથી કાઢી લીધેલી છે અને હલવામાં યુઝ કરી લેશું. આવું સરસ કોણ કોણ યુઝ કરે છે તે જરૂરથી જણાવજો. કાબા હરી રજડે આપણી આ ઉપયોગ આવી જાય ને ચાસણી આના ખાંડ નાખવી ન પડે કા? ખાંડ નાખીને હલવો બની જાય સરસ. અને આપણે પાછું એલચી ને બધું વાળું હોય એટલે આપણે કાંઈ નાખવું નહીં પડે આમાં. એક કાંઈ નહીં નાખવું પડે. સરસ સુગંધ આવે. હા, હવે પડ્યું ચરડા કરશે. હા, ત્યાં અમે જમી લાવ. જમી લઈશું. તો બાએ તો ચાસણીવાળા વાટકામાં જ સરસ લઈ લીધી છે. કેવી લાગી મળી? સુપર. એમ ને? ગરમ ગરમ એમ લાગે. રૂહી જમે છે ને? તો મિત્રો જમી લીધેલું છે અને તમે જોઈ શકો છો હલવો હજી ધીમા તાપે ચડી રહ્યો છે. આ બધા વાસણને જીરીક જીરીક કાઢો છે, પછી મશીનમાં હું જવા દઈશ. તો હવે મશીનમાં વાસણ ગોઠવી લેશું. હવે હલવામાં દૂધ ઘણું બધું એવું બળી ગયું છે અને બા હવે ધ્યાન રાખવા ઊભા રહી ગયા છે. અને આ બાજુ બાપ દીકરો બેવ બેસી ગયા છે ટીવીની સામે. ટીવીમાં આવી રહ્યું છે આઈપીએલનું ઓક્શન ચાલી રહ્યું છે. ખેલાડીઓ બધા કઈ ટીમમાં આવશે તે નક્કી થઈ રહ્યું છે, હે ને? કાંઈ કેવું છે? હવે તો આઈપીએલ કેદી ચાલુ થવાનું? આઈપીએલ એપ્રિલમાં હોય લગભગ. એપ્રિલમાં આઈપીએલ આવશે એટલે અમારે તો ટાઈમ વહી જવાનો છે. કોણ કોણ અમારા જેવા રસિયા છે ક્રિકેટના આઈપીએલના, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને કઈ કઈ ટીમને તમે કહો છો આમ આગળ આવવા માગો છો તે જરૂરથી કોમેન્ટ કરજો. તમારી કઈ ટીમ છે? આપણે સીએસકે, ચેન્નઈ સુપર કિંગ્સ. આપણી ધોની. હા, આપણી ધોની. પપ્પાને મુંબઈ ઇન્ડિયન. પપ્પાને મુંબઈ, રોહિત શર્મા, આપણી નીતાબેન વાળી. મારી તમારે કોને જીતાડવાના છે? મને બહુ આજે બહુ જોયું નથી, ખબર નથી પડતી. ધોની, કોહલી, શર્મા. ધોની, બા ધોની. અમારે ઘરમાં ધોનીની બહુમતી છે. તો તમે પણ કોમેન્ટ કરજો તમારે કઈ ટીમને જીતાડવાની છે અને કોણ ચેમ્પિયન થશે તે કહેજો. તો સરસ અમારો વેલેન્ટાઇનની બપોર સુધીનો તો પૂરું થઈ ગયું. બાએ સરસ હલવો કરી લીધેલો છે, તમે જોઈ શકો છો. એકદમ બધું દૂધ બળી ગયું છે નહીં બા? હા, બહુ સરસ થયું હશે.
થશે ને એટલે મસ્ત થઈ જશે કઠણ જો હા બસ બહુ સરસ થશે ઘી છૂટું પડી જાય એટલે નિશાની કે બની ગયું હા બની ગયો છે લે. રેડી ઓવન તો છે જ ખાવું હોય ત્યારે ગરમ પણ કરી શકું અને મારા જેવાને ઠંડો ભી ભાવતો હોય તો ઠંડો ભી કરી હાલે જેને જેવો ભાવે એવો ખાવાનું હવે બા નીરવાબેનને હિચોરે છે હા પૂજા માં નિર્વા બહુ ડાય છે હવે હાલા કરી જશે હાલા હેલો નીરવાને રમતી રમતી સુઈ જાય ઓલું પેટ પોપીટથી રમતી રમતી સુઈ જશે પછી કેસ બા આલ્યો હવે બસ હવે સાથે આપણું મશીન પણ થઈ ગયું છે ગરમ ગરમ જો વરાળ નીકળે છે એકદમ મસ્ત ક્લીન વાસણ થઈ જાય નવે હોય એવા જ હેલો ફ્રેન્ડ્સ ગુડ ઇવનિંગ અને હા ફ્રેન્ડ્સ મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરજો હા સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો આપણા જેવા જ ગુજરાતી મિત્રો જોડે શેર કરજો યે તો સાંજના 7:30 થયા છે સરસ ચાંદા મામા દેખાઈ રહ્યા છે અરે ચંદા મામા તો મિત્રો પિઝા લેવા ડોમિનોઝ પહોંચી ગયા છીએ પિઝા ઓર્ડર ક્લોઝ થઈ ગયું કેટલા વાગે ક્લોઝ થયું સ્ટોક નથી પિઝા ફિનિશ બેટા સ્ટોક પૂરો થઈ ગયો છે હજો સબવેમાં ગળદી થઈ ગઈ છે શું કરશું રૂહી આપણે હવે પિઝા તો ફિનિશ પંજાબી જિંદાબાદ તો ફ્રેન્ડ્સ પિઝાનો પ્લાન તો કેન્સલ થઈ ગયો છે હવે શું કરીશું તે જોઈએ પિઝા ખાવાની અતિશય ઈચ્છા હતી બધાની તો તમને ખબર જ છે કે પિઝા મળ્યા નથી તો ઘરે બાને અને દાદાને તેડવા આવી ગયા છીએ પિઝાનો હતું શું કહેવાય સ્ટોક જ પૂરો થઈ ગયો હતો મેં કીધું હવે નિર્વાણ બર્થડે માં કરશું કઈ પંજાબી ખાયા નિર્વા આઈ કરતો નિર્વા હાય નદી કઈ મજા આવે ને બાપા માટેની ખીચડી કરીને દૂધ ખીચડી આપી દીધી છે બાપાને પાણી ગરમ પાણી એ ગરમ દઈ દીધું છે બાપા જમીન ગરમ પાણી થોડુંક ઘૂંટડો એક પીવે બધા હવે ઉતરી ગયા છીએ ફ્રેન્ડ્સ રેસ્ટોરન્ટ આવી ગયા છીએ અને અમે આજ પહેલી વખત 4 મંચાવ સૂપ લીધેલા નહીતર બા ટોમેટો પીતા હોય છે નોર્મલી તો નિર્વાબેન મંચાવ સૂપની ફ્રાઈડ નૂડલ્સ ખાય છે આ બાજુ છાશ અને સલાડ બી આવી ગયા છે અને ગરમા ગરમ રૂહીબેનનો ઓનિયન ઉત્પમ સંભાર ચટણી આવી ગયા છે તો વેલેન્ટાઇન સ્પેશિયલ ડિનર કરી લઈશું અમારું હજી મેઇન કોર્સ આવવાનું બાકી છે કટકા કરી દો પંજાબી સબ્જીમાં કાજુ પનીર મસાલા આ બાજુ વેજ મિલી જુલી તો પ્લેટમાં લઈ લીધેલું છે મારી નાન હતી બાના પરોઠા હતા અને રાકેશની ને પપ્પાની બટર રોટી હતી તો જમીને બચ્ચા પાર્ટીને જીરીક 2-3 હિંચકા ખવડાવી દઈએ એ નિર્વા રૂહી તો એકલા ખાય એકલા પાછા ગાડી કોરા જઈશું
હાલો મને નર્વા ધરવે હાલો ચડી જા જવાલો તું કઈ અરે ગમ ગમ તો ફ્રેન્ડ્સ જમી કરીને આવી ગયા છીએ અને હવે જે આપણે બાએ હલવો બનાવ્યો હતો તે ગાજરનો હલવો જમવાના છીએ મીન્સ ડેઝર્ટ તરીકે અમે હવે ખાઈશું. ઠંડો સરસ થઈ ગયો છે તો મારે ને રૂહીને તો ફિક્સ જ હોય કે ઠંડો ખાવો છે. તમારે ને કોને કોને ગરમ ગરમ ખાવાનું છે? યસ, દાદાને ગરમ, રાકેશને ગરમ, બાને ગરમ છે તો 3 જણાનો ગરમ કરવાનો છે. માઇક્રોવેવ ફટફટ થઈ જશે અને હું રૂહી એમને ખાઈશું તો ખાઈ લઈએ. બાપાને ખીચડીને દૂધ આપ્યું ત્યારે જ આપી દીધેલું હતો. તો મસ્ત ગરમ હલવો આપણો થઈ ગયો છે. બહુ વધારે પંજાબીને બધું જમવા છે એટલે જાજો તો અત્યારે નહીં મેળ પડે, પછી ખાઈશું. અને મારીને રૂહીનો મોટામાં જ લઈ લે, ભેગો જ લઈ લે. બધાય માંડ્યા છે હલવો ખાવા. કેવો થયો હલવો? એ મસ્ત થયો હલવો ને આપણે છે ને એક મિનિટ બા આ બાજુ કરો. મસ્ત થયો હે ને આપણે છે બીજું કામ શું કર્યું, ચાસણીનો ઉપયોગ કરી લીધો, એ બહુ સરસ કામ કર્યું. હા સાચી વાત છે. કેવો લાગ્યો દાદા? રાહી સુપર. રૂહી બેન યમી યમી નિર્વાને કટ કરવું છે મમ્મા દેવ. તો ફ્રેન્ડ્સ અમારો વેલેન્ટાઇન ડે તો મસ્ત ટ્વિસ્ટવાળો ગયો. પીઝા નહોતા ને પંજાબી જમવું પડ્યું ને ટોપી કાઢવી છે નિર્વા કાઢના. તો મજા પડી ગઈ, હલવો બનાવ્યો હતો. હવે ડેઝર્ટની તરીકે અમે હવે ખાઈ રહ્યા છીએ બધાય. મજા પડી ગઈ, સરસ હલવો થયો. બાએ કીધું તેમ કે ચાસણીનો સારો એવો ઉપયોગ કરી લીધો, નકર ચાસણી ફેંકી દેતાય જીવ ના હાલે અને નળ્યા જ કરે ફ્રીજમાં. તો આ ઉપયોગ સારો થયો. તો મિત્રો વ્લોગમાં આટલું જ. હવે નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી આવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ. દીદી આવી. હા નિર્વા.